आनंद स्वामी महाराज ने जय सद गुरु स्वामी प्रभु जय सद गुरु स्वामी सजानंद दयालु दयालु बड़वंद मौनामी प्रभु जय सद गुरु स्वामी चरण सरोज तमारा बंधु कर जोड़ी प्रभु बंधु कर जोड़ी चरण सी गदराधी चरण सी गदराधी दुख ना गया तोड़ी प्रभु जय सद गुरु स्वामी नारायण नर भ्राता द्विज कुल धनुधारी प्रभु द्विज कुल धनुधारी पामर पतित उदारा पामर पतित उदारा अगणित नर नारी प्रभु जय सद गुरु स्वामी नित्य नित्य नौतम लीला करता विनाशी प्रभु करता विनाशी अड़गट धीरथ चरणे अड़गट धीरथ चरणे कोटि गया गाधी प्रभु जय सद गुरु स्वामी सुर सोतम प्रगतनु जे दर्शन कर दे प्रभु जे दर्शन कर दे कारगर मधे जूटी कारगर मधे जूटी कुटुंब सहित कर दे प्रभु जय सद गुरु अवसर करुणा निधि करुणा बहु जीवे वाले करुणा बहु जीवे मुक्तानंद गए मोती मुक्तानंद गए मोती सुगम गरीबी प्रभु जय सद गुरु स्वामी जय सद गुरु स्वामी प्रभु जय सद गुरु स्वामी सजानंद दयालु सजानंद दयालु बलवंद बहु नामी प्रभु जय सद गुरु स्वामी हरे मारा वाला ना दर्शन सारु हरि जन आवे हजारे हजारो डोले विराज सदानंद स्वामी पूर्ण पूर श्रोतमयांतर जामी सभा मध्य बैठा मुनि नामंदत वासुवे प्यारे विट्यो जे मचंद दुरत पूर खेल रचो कति भारी वे आरमे साधु ने ब्रह्मचारी ताड़ी पाड़ी उपरती अति सारी दुनिया थाय चौदह लोक थकी न्यारी पागलड़ी माचो गलियो अति सोभे जोई जोई हरि जन नाम न लो हे पधर वालो
sarvete sukhanarasi sajanana swami rapsaradam navasi vage mari janamo janamani khami maramu nishkulananda na swami Shri Sajananda Swami Maharaj Nijay, Shri Narayana Devan Jay, Shri Lakshmi Narayana Devan Jay, Shri Radha Krishna Devan Jay, Shri Ghanshyam Maharaj Nijay, Shri Swami Narayana Bhagavan Jay, Shri Surya Narayana Devan Jay, Shri Vapati Mahadevan Jay, Shri Vigna Vinayaka Devan Jay, Shri Kashtabhanjana Devan Jay. Sahajananda Swami Maharaj Ni Jai Jaya Sadaguru Swami Brahmo Jaya Sadaguru Swami Sahajananda Dayalu Sahajananda Dayalu Bhavanda Bhavunami Prabhu Jaya Sadguru Swami Charana Saroj Kamara Vandu Ghar Jodi Prabhu Vandu Ghar Jodi Charane Jita Daradi Charane Jita Daradi Prabhu Jaya Sadguru Swami Narayana Narmata Vijakura Dhanudhari Prabhu Vijakura Dhanudhari Amara Prati Dhanudhara Amara Prati Dhanudhara Maradani Taradani Prabhu Jaya Sadguru Swami Nitya Nitya Nautama Lila Karataya Vinadi Prabhu Karataya Vinadi Maradana Nirata Jarane Aragana dhira sadarane Koti gaya akasi Prabhu jaya jasa guru swami Pura sotama pragatanu Jekara ghanya garase Prabhu jaya jara ghanya garase Hare Krishna Hare Krishna Hare Krishna Hare Krishna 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 Hare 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 Mukta Ananda Gaya Moti
तणि संक्षेपमाहुतनि त्वमेव माता पिता त्वमेव त्वमेव बन्धु च सखा त्वमेव त्वमेव विद्या त्वमेव त्वमेव सर्वं मम देव देव निराश्रितानां सकलार्थ्यन्ता मनसेप्सितानां तवोतु कृष्णोऽखिलमङ्गलम् श्रीसहजानन्द स्वामी महाराजनि जय श्रीनारायण देवनि जय श्रीलक्ष्मीनारायण देवनि जय श्रीराधाकृष्ण देवनि जय श्रीघनश्याम महाराजनि जय श्री स्वामी नारायण भगवानि जय श्री सूर्य नारायण देवनि जय श्री महापति महादेवनि जय श्री विघ्न विनायक देवनि जय श्री काष्ट भंजन देवनि जय। सततम् निजमूर्ति चिन्तकानाम् अधिकश्वेतमनोहर प्रकाश हृदि दर्शित रम्य दिव्य रूपम् भगवन्तम् तमहम् नमामि। ॐ श्री अवतरणे श्री स्वामिनारायणाय नमो नमः। ॐ श्री हरिकृष्णाय नमो नमः। ॐ श्री प्रणपुरुषोत्तमाय श्री सहजानन्दाय नमो नमः। स्वामिनारायण हरे। કાલે લોજનું સારું વર્ણન આવ્યું હતું ને મહારાજ, બધી સેવાની જ વાત આવી, સેવા જ મહારાજ કે સેવા કરવી, શરીર નમે ને મારે નમે હવને ગમે, એટલે થોડું નમતું રહેવું, નમે હવને ગમે એટલે જ મહારાજ આ પ્રણાલિકા બધી ચલાવી દંડવત કરવાની। લોજ ની અંદર સરસ, તમે ઇન્ડિયા જાઓ ને તો લોજ ના દર્શન આમ પ્રસાદી સ્થળે દર્શન કરવા જાઓ, યાદ રહી જાય હતા, સરસ બનાવેલું છે અહીંયા સંતોએ લોજ ની વાવ। તમે જે જે તમે લીલા દર્શન કરવા જાઓ ને વાંચો ત્યારે સ્ફૂરી આવે, એટલા માટે યાદ કરાવી, છપૈયા જાઓ, વડતાલ જાઓ, ભુજ જાઓ, જુનાગઢ જાઓ, ગઢપુર જાઓ, મૂડી જાઓ, લોજ જાઓ, પંચાળ બધે દર્શન કરવા જાઓ ને જયારે શાસ્ત્ર વાંચો ત્યારે સ્ફૂરી આવે મન ની અંદર, ત્યારે કે આપણે આ દર્શન કરવા ગયા તા કે લોજ ની અંદર આવું અત્યારે બાંધકામ છે, મહારાજ ત્યારે આવ્યા ત્યારે કેવું હોય છે, અહીંયા મહારાજે સાણ વીણવા આવતા, બોલો
સંતોની સાથે આવી મહારાજ લીલા કરીએ. પૂરી આવે ત્રાદશ્ય, એક તો શાસ્ત્ર ની અંદર અને બીજું અહીંયા ગયા હોય અને જોયું હોય ગામ. આજે 200 વર્ષ પહેલા કેવું હોય છે પૂરી આવે. એટલા માટે મહારાજ કે તીર્થો યાત્રા કરવાનું મહત્વ ઈ, ફરવાનું નહીં. નગર ફરવા જ બધા જાય છે. એટલે જયારે શાસ્ત્ર વાંચન બધું સાથે જોડે રાખ્યું, શાસ્ત્રનું વાંચન ને જે જે પ્રસાદીના તીર્થો યાદ આવે ને મહારાજ કે અંત સમય યાદ આવે તો એનું કલ્યાણ થઈ જાય. લોજ ની અંદર પછી મહારાજ જ્યાં ભંડારમાં જોયું ને એક ગ્વાખલો જોયો, મહારાજ કે આ શું હે? ત્યારે મુક્તાનંદ સ્વામી કે મહારાજ આ તો ચૂલો પ્રગટા હોય ને તો દેવતા એકબીજા લેવા દેવા થાય કે, અને વૈદ્યુ હોય બાજુમાં વાણંદ નું ઘર હતું, પ્રસાદીને આપી જમે. એ વાણંદ છે સંતોને વતુ કરે અને મંદિરની સેવા કરે છે. મહારાજ કે આ તો બુરીદો કે આ દિવાલમાં નહીં પણ આ સત્સંગમાં છે કે, હે આ યોગ્ય નહીં. પછી બુરી દીધું. મહારાજની આજ્ઞા થાય મુક્તાનંદ સ્વામીએ ક્યારે એમનો કીધું કે મહારાજ શા માટે શું કઈ, હે મહિમા સમજી ગયા તા ને. એટલે પછી જે શાસ્ત્ર અંદર લખ્યું હોય એ પછી આપણા બુદ્ધિએ કઈ આપણે સંકલ્પ વિકલ્પ કઈ કરાય નહીં, જે મહારાજ લખ્યું સાચું. નહીતર તમે પ્રશ્ન ઉત્તર કરવા જાઓ ને આનું શું કર્યું તો આનું કેમ થાય તો એનો અંત આવે નહીં. એટલા માટે મહારાજ કે જે શાસ્ત્ર રીતે પ્રશ્ન ઉત્તર થાય તો અમે માન્ય કરી. ત્યારે વિદ્વાનો ઘણા આવતા, નવો પ્રચાર હતો ને, એટલે મહારાજ કોઈને એમ થાય કે ભગવાન આ સમાધિ કરાવે હે, સમાધિ કઈ થોડીક શાકભાજી જેમ છે તરત થઈ જાય. સમાધિ થતી નહોતી કોઈને, એ તો મહારાજ દ્રષ્ટિની ચપટી વગાડે ને તો બધાની સમાધિ થઈ જતી. ત્યારે બધાને એમ થતું કે આ શું સમાધિ કરાવે ઘડીકમાં કીએ, આમની પાસે શું એવું છે. પણ એ મહારાજ પાસે હતો એવો ચમત્કાર. મહારાજ કે લો તમને સમાધિ કરાવી દઉં, હે સમાધિ કરાવતા. અને બીજાને તો સમાધિ દુર્લભ, સમાધિના દર્શન થતા નહીં, કરાવણી ક્યાં આવતી, સમાધિમાં ન જવાતું. ત્યારે ભગવાન પ્રતાપ બધો જડાવને આ સત્સંગ જાળવ્યો. એ મહારાજ બધું આગળ તૈયાર કરીને જે આપણે સત્સંગ જાળવવાનો છે ખાલી. આ મંદિર કેમ બધું કમ્પ્લીટ થઈ ગયું હે ને, જયારે બનતું ત્યારે બધે જઈને બનાવીને ખ્યાલ હોય ખેડૂત બન્યું હોય બધું શું મહેનત લાવું. હવે તો ભજન કરવાનું સત્સંગ જળવાઈ રહી. આ મંદિરની જે પ્રણાલી કે જે બધું હોય હવે તો બધે વંશ પરંપરા સાવડાવવાનું રહ્યું. મહારાજે સત્સંગ વર્ણી વેશ અહીંયાથી પછી આવશે આગળ ગાદીનું બધું આવશે. પણ નિષ્કુળાનંદ સ્વામી આમાં તો બધું સ્પીડ ગણી જ આવા દે, કારણ કે પ્રકરણે પ્રમાણે ચાલવાનું હોય ને. મહારાજની લીલા ચરિત્ર બીજામાં તો વિસ્તારથી હોય, એટલે જયારે જેવું હોય સમય એ પ્રમાણે. નિષ્કાળ સ્વામી આ લોજની વાવ ટૂંકમાં પદાઈ દીધું, બાળલીલા માની અને લોજની વાવ પોગાડી દીધા. વડતા મુનિ બોલ્યો, શું શું ધરાવીએ વ્રત માન, કીએ પેરીએ ભજન કરાવીએ, કીએ પેરીએ ધરાવે ધ્યાન, કેવી રીતે અમે વર્તીએ, કેવો રાખીએ વાળી વેશ, કેવી રીતે વાત કરીએ, કેવો આપીએ ઉપદેશ. મુનિઓ કે સંતો કે હવે કેવી રીતે વર્તમાન ધરાવવા અને કેવી રીતે ભજન કરાવવું, કારણ કે આ જીવને વાળો ત્યારે જ બધા કોઈ ભજનિક ન હોય કોઈ ધર્મ ન હોય એને મારા સંતો કે આને કેવી રીતે અમે ભજન કરાવો, કેવું ધ્યાન કરાવો, કેવી રીતે હતી. કારણ કે નવી પ્રણાલી હતી ને, બધી રીત શાસ્ત્ર ત્યારે હતા નહીં લખેલા. ત્યારે તો મહારાજ જે આજ્ઞા કરે એ પ્રમાણે વર્તવાનું. મહારાજ કહે છે આ નિયમ બધાને પ્રકરણ ફેર્યું એટલે એ પ્રમાણે બધાય.
હવે મુનિયો કહે કે મહારાજ અમે આ કેવી રીતે બધાને વાત કરવી, કેવો ઉપદેશ આપવો, તો એના મનની અંદર તમારા પ્રત્યે નિષ્ઠા થાય, કેવો ઉપદેશ આપવો? જગમાં જય જિજ્ઞાસુ જન નર નારી હસે અપાર, કૃષ્ણ કલ્યાણ નો નહીં કહે નારી ને નિરધાર, મુક્તને માની મળે વળી કરે પરસ્પર વાત, દર્શ સ્પર્શ દ્વારા હાસ્ય થી થાય નર ને જ્ઞાની ઘાત. કે જે જિજ્ઞાસુ હોય છે ને, જિજ્ઞાસુ એને ઉપદેશ આપવો, જિજ્ઞાસુ હોય ને એને જલ્દી ઉતરે. પછી આગળ કે એકબીજાના સહવાસથી એના પ્રત્યે એ તો એ વાત કરે ને, પછી સત્સંગ વૃદ્ધિને પામશે. પેલા જેટલા જિજ્ઞાસુ જિજ્ઞાસુ હોય ને એને ઉપદેશ આપો પુરુષોને, પછી પુરુષો દ્વારા બહેનોમાં સત્સંગ થાય છે, અને ધીરે ધીરે જેટલા જિજ્ઞાસુ હશે એ પછી વૃદ્ધિને પામશે. પેલા કારણ કે જિજ્ઞાસુ હોય ને સત્સંગ જેને ભગવાનની મળવાની, પેલા જેટલા જેટલા પારમહંસો થયા ને સંતો એ બધા જિજ્ઞાસુ વાળા હતા, ભક્તો બધા જિજ્ઞાસુ વાળા હતા, ત્યાર પછી જ સત્સંગની વૃદ્ધિ થઈ. અંદર જિજ્ઞાસા હોય જ હોય, ગમે તેની જિજ્ઞાસા હોય ને તો આપણને શું થાય, એનો આનંદ આવીને મળ્યો હોય ને તો ઈચ્છા પ્રાપ્ત થાય, તો એની અંદર શાંતિ થાય. જ્યાં સુધી આપણને જરાય જિજ્ઞાસા ન હોય ને ત્યાં સુધી ગમે એટલી વાતો, તમે ભૂખ ન હોય ને ત્યાં લગી ગમે એવું ખાવા પણ ને તો કઈ આનંદ નો આવે. આવે આનંદ? અને ભૂખ્યા થયા હોય, આગલે દી એકાદશી રહ્યા હોય, ઉપવાસ કર્યો, બીજા દિવસ કહેવું ન પડે, હવારમાં પોગી જાય નાસ્તો કરવા, હે થઈ જાય ને એવું વહેલા આય, કારણ કે અંદર ભૂખ લાગી છે. એટલે આની ભૂખ લાગી જોઈએ ભજન કરવાની, ભૂખ લાગે ને તાલાવી લાગે તો જ આનંદ આવે, નહીં તો પછી સ્થિર પીડા રહે. એટલે ભૂખ રાખવી, ભૂખ વિના ભોજન મીઠું ન લાગે ગમ્યું હોય તો લાગે. માટે નગર આગે નિરધાર રે, કેસુ વાત કરે અતિ પ્યાર રે, પુરુષ પ્રમોદ શુભ પેર રે, ફરી દેશ દેશ ગ્રામ્ય શહેર રે. સંતો કે ગામડે ગામડે શહેરો શહેર બધે ફરશું, રૂડો રહસ્ય પુરુષને કેશુ રે, દારા સંગ થકી દૂર રહેશુ રે, આજ મોર્યની અમે સાંભળી રે, ખાધી મોટે મોટે ખોટા વળી રે. મોટા મોટા ખોટ ખાઈ ગયા હે. બ્રહ્મા ભૂલી આતને આતન જોઈ રે, તેણે ખરી લાજ વળી ખોઈ રે, શિવ મોહિની જોઈ મન મોહ્યું રે, તેણે જોગ કળા બળ ખોયું રે. બ્રહ્મા ભૂલી ગયા, શિવજી ભૂલી જાય ને જોગ કળામાં ખોટાવી જાય શિવજીએ. બ્રહ્મા મહારાજ એટલા માટે શિક્ષાપત્ર ની અંદર લખ્યું મહારાજ કે શું લખ્યું છે, પોતાની બેન દીકરી સ્ત્રી હોય એકાંત સ્થાન વિશે સામું જોઈને બેસું નહીં. બ્રહ્મા બ્રહ્માતા બ્રહ્મા સરસ્વત એક સમયે સૃષ્ટિના સર્જન કરનાર બેઠા હતા, સરસ્વતી સામું જોઈ બેઠા એકાંતમાં એમાં મોહ પામી ગયા. બોલો, ત્યારે સરસ્વતીને એમ થયું કે પિતાની મતી ફરી છે. સરસ્વતી ભાઈ ગયા પાછળ, બ્રહ્મા ભાઈ ગયા પાછળ, બ્રહ્મા ગયા દોડતા દોડતા. જયારે સરસ્વતીને એમ થયું કે આ તો પિતાની મતી બગડી છે, પછી સરસ્વતી હરણીનું રૂપ લીધું, હરણી રૂપે દોડ્યા. પછી બ્રહ્મા પછી બ્રહ્માએ જે જે માણસ જયારે જેમાં લીન થાય ને ત્યારે એને ક્યાંય ખ્યાલ રહે
નહી મહારાજ કે ક્રોધાવેશમાં આવે ને તો એનું મન વિભ્રાંત થઈ જાય ને ખ્યાલ નો રહ્યો શું કાર્ય કરો શું. એટલે તો બ્રહ્મા કામાતુર થઈ ગયા એને ખ્યાલ નો રહ્યો, પછી તો હરણ થયા ઈએ હરણ લઈ હરણ નું રૂપ લઈને દોડ્યા. આગળ જતા જતા જ્યાં એમના પુત્ર મરીચી મળ્યા એને જોયું કે આ કોણ જાય છે, એ ઋષિ મુનિ બધા તપ કરતા હતા, એને એમ થયું કે આ તો મારા પિતા અને આ તો બેન છે. ત્યારે એમને કીધું કે પિતાજી આ શું તમે કરી રહ્યા છો, આગળ બ્રહ્માએ કોઈ આવું કાર્ય નથી કર્યું. ત્યારે બ્રહ્મા શરમાઈ ગયા ત્યાંનો. એટલે સંતો કહ્યા કે આગળ આગળ બધાએ મોટા મોટા પણ લાતું ખાધી છે. એટલે પછી એની અંદર વિચાર નહીં કરી લેવાનો કે આ બધા આમ થઈ ગયા કે આપણે શું એવા શું થઈ શકીએ કે આમ હે. એટલે એનો વિચાર કરવાનો કે મોટા પીડા તો આપણે ઈ સી રીતે પીડા કેના કારણે પીડા તો એનું પરિવર્તન કરવાનું અને મહારાજની આજ્ઞા શું છે ઈ પ્રમાણે વર્તવાનું. એ પીડા એનું કારણ હોય એનું વર્તન કે એનું જીવન ઈ પ્રમાણે હોય અહીંયાથી. એટલા માટે શાસ્ત્ર કહે ગુણ ગ્રહણ કરવો હે. ગુણ બે રીતે ગ્રહણ કરાય, એક તો એના જેવું થવું હોય તો એના જેવું વર્તન અને એના જેવું ન થવું હોય તો એનું પરિવર્તન કરવું પડે. થાય ને ગુણ ગ્રહણ બે રીતે થાય. આપણે સત્સંગી ભગવાનને અર્થે આગળ વધવું હોય ભજન નિયમની રીતે સેવાની રીતે ગમે રીતે ભગવાન સંબંધી જયારે આગળ વધવું હોય તો એનો ગુણ એવો ગ્રહણ કરવો કે આ ભક્ત આ મંદિરની અંદર આટલી સેવા કરે છે, દરરોજ મંદિર આવે છે, પૂજા પાઠ કરી શકે, કંઠી ઘણાજી કંઠીનું થોડું થોડું ચાલુ હે કંઠી વધારવાની. આ 14મી આપણે ઓલી શિબિર હે ને એટીવે શિબિર ફરજિયાત ભક્ત દરેક સભાની અંદર ફરજિયાત તો કંઠી જોઈ જ તો સત્સંગી કેવી રીતે કહેવાય તમે. આ કંઠીને તિલક ચાંદલેના હિસાબે બધા ઓળખાવો છો, મહારાજનું કંઈક નિશાન ચિહ્ન તો જોઈ ને, પોલીસ હોય પોલીસીને આ પડખે ઓલો હોય સિમ્બોલ અને પટ્ટો હોય હે. પટ્ટો ન હોય ને તો પછી ને કઈ ચાલે નહીં, પટ્ટાનું માન હોય બાકી અમસ્તા કોઈને ન મારીએ કે. એવું આપણે પણ નિશાન ચિહ્ન તો જોઈ ને સત્સંગી થયા છીએ, નકરી આપણે કથા વાર્તા કરીને સાંભળીને જ પૂરું નથી કરવાનું, થોડુંક વર્તન અમલમાં ઉતારવાનું છે. દરેક એટલું તો નિયમ જોઈશ કડક થોડુંક તો રાખવું પડે, નકર આ નિયમ વિના ધર્મ નિયમ ઉપર છે આ બધું જતું રહે પછી ધીરે ધીરે ઘસાતો બધું ભૂઈ જાય. ત્યારે બ્રહ્મા એટલે ગુણ ગ્રહણ કરવાની એક ને બીજી રીતે કે આ જે રીતે ગુણ જેવો કરેવો એટલે મહારાજ કે ગુણ ગ્રહણ કરવો. હવે આપણે કેવી રીતે ગુણ ગ્રહણ કરવો એ આપણી વાતની છે. હવે આગળ ઇન્દ્ર અલ્યા રૂપ નિહાળી રે થયો ભ્રષ્ટ હતો ભાગ્ય સાડી રે જોઈ મોહિની રૂપ ને અસુર રે નેણે વેણે થયા ચકચુર રે પરાશર ઋષિ તપોધન રે મોહયા મત્સ્ય ગંધા જોઈ મન રે એકલ શૃંગી વસે વન માઈ રે જેને ભામિની ભાન ના કઈ રે. આ ઋષિ મુનિઓ કોને સ્ત્રી કહેવાય શું કહેવાય એનું કઈ ભાન નહીં. પરાશર ઋષિ બોલો એટલું તપ કરતા હતા પાણીની અંદર, પોતાના તપના બળે કરીને પાણી અંદર બેઠા બેઠા તપ કરતા હતા. આપણે પાણીમાં કેટલી વાર રહી શકી હે. ઈ તપ કરતા હતા એને માછલાનો મત્સ્ય માછલો ને માછલીનું જયારે સંગ જોયો ત્યારે એને વિચાર ફરી ગયો મનની અંદર વૃત્તિ ફરી જઈ પછી તપ એને અહીંયા પૂરું કરીને નીકળી ગયા ફરવા. એને એમ થયું કે કોઈ રાજા હોય એને એમ થયું કે હવે કોઈ સારી કન્યા સાથે લગ્ન કરું. ફરતા ફરતા રાજાના માનધાતા રાજાના મહેલમાં ગયા અને માનધાતા રાજા આગળ માંગણી કરી કે મારે તમારી કુરી સાથે લગ્ન કરવા. ને આ તો ઋષિ મોટા વૃદ્ધ હતા, રાજાને એમ થયું કે જો હું ના પાડીશ તો આ શ્રાપ દેશે અને હા પાડીશ તો કુરી કોઈ અને વર્ષે નહીં કે.
એટલે એને પરબારું જવા દીધું, માનતા હતા કે તમે કુવરી પાસે જાઓ, આ પાડે તો મારે યોગ્ય છે, જો ના પાડે તો આ તો ભાઈ ઋષિ મુનિઓ હે, સાપ આપે તાસુ રાજાનું ખેદાન મેદાન બધું કરી નાખી. પછી આ ઋષિ મુનિએ પરાશર મુનિએ પોતાના તપનો ફળ અર્પણ કરીને યુવાન રૂપ ધારણ કર્યો. બોલો એની અંદર ફળ એમાં આપી દીધું, ફળ આપીને યુવાન થયા. યુવાન થઈને કન્યા પાસે ગયા. માનતા હતા રાજાને 50 કુવરી હતી. આ ઋષિ મુનિ એવું રૂપ ધારણ કર્યું ને તો 50 કુવરીને વરી. હવે લગ્ન થયા, લગ્ન થાય પછી રહેવા તો જોઈ ને, આ થોડોક એકસેક એક મકાન જોઈ, આ તો મોટી સોસાયટી જોઈ, એવું થયું 50 ને વીર આવે. તો બોલો 50 મકાન તો જોઈ ને રહેવા માટે, મહેલ બનાવવા માટે પાછા બીજા 20,000 ને 60,000 વર્ષ શાસ્ત્ર ને લખ્યું, 60,000 વર્ષ લગી તપ કર્યું હતું. 20,000 તો એને યુવાન અવસ્થા લેવા માટે, રૂપ લેવા માટે એમાં તપ આપી દીધું ફળ, અને બીજું 20,000 તો આમાં આપી દીધું મકાનમાં. અને સમય જતા એક કુવરીને 100 પુત્ર, 50 હતી, એક ને 100 કુવર થયા. હવે આ બધાનું ભરણ પોષણ તો કરવું ને, તે બીજું વૈધું એમાં ફળ આપી દીધું. હે 8,000 નું વર્ષ આ બધું પાણીમાં તપ કર્યું, પાણીમાં ગયો. આ બધા ખાવા ભરણ પોષણ માટે જોઈને. તો કહેવાનું કે ગમે એટલું આપણે તપ કરી, આ ઋષિ મુનિએ એટલે શાસ્ત્ર લખ્યું, નિષ્ણાત સ્વામી કે પરાશર ઋષિ તપો ધન મોય મત્સ્યમાં, પણ આટલું તપ કર્યું પણ બધું તપસીમાં ગયું, પાણીમાં જ સંસારમાં જતું રહ્યું. એટલા માટે મહારાજ કે આપણે જે કંઈ કરીને ભગવાનને રાજી કરવા માટે કરો. એટલા માટે મહારાજ કે અમને રાજી કરો એટલે આ લોક પરલોક બેને વિશે સુખિયા કરી દે, બે વિશે સુખિયા થવું એને. હવે ભગવાન પાસે માગવું ન પડે. મહારાજે અગાઉથી આપણા ભાગ માગી લીધા, જયારે ગાદીએ બેઠા ને ત્યારે જ. મહારાજ કે અમારા ભક્ત દુખી હોય, એને વિસીની વેદના હોય તો મને રૂવાડે રૂવાડે કરોડ વિસીની વેદના થાય. બોલો આપણું દુઃખ ભગવાને કેટલું માગી લીધું, કેટલી દયા કરી. એના ભાગમાં રામ પાત્ર હોય ને તો મને મળે. બોલો આપણે તો દુઃખ હવે તો સહ્યા નહીં ને, તો આપણે ભગવાને રાજી કરી લેવા જોઈએ. અને આ ઋષિમુનિ એટલે કે મોર આવા આવા બધા પીડા સંતોએ વિચાર કર્યો કે આ બધા પીડા એનું કારણ શું શું, એનો વિચાર કરીને પછી મહારાજ કે આ રીતે વર્તન કરવાનું આપણે, એની પ્રણાલિકા ચલાવી. નારદ પર્વત, નારદ પર્વતે નિરખી સુંદરી રે, ઈચ્છા બેવુએ વરવા કરી રે, દેવ ગુરુ ભૂલ્યા દિશા પોતે રે, નિજ અનુજ વધુ રૂપ પોતે રે. નારદ પર્વત આ બધા પડી ગયા, દેવગુરુ બૃહસ્પતિ એ પોતાના ભાઈ ને પત્ની એમાં પડી ગયા. બોલો આ એક એક આવા મોટા મોટા પડી ગયા છે, એનું કારણ હોય એને કારણ છે નિયમમાં. કોઈ નિયમ તપ કર્યું, તપ કરવાથી રાજી કરવા એની પાસે વર્તન જોઈ પાછું નિયમ. એટલે આગળ સંતોએ માગી લીધું, મહારાજ કેવી રીતે તમારો ઉપદેશ કેવો, કેવી રીતે વર્તવું, કોને ઉપદેશ દેવો, કેવી વાતું કરવી, પેલું મહારાજ પાસે માગી લીધું. યાયાતિ સુંદરી સુખ આસરે, માગ્યું જોબન પુત્ર ને પાસરે, અગ્નિદ્ર ને દીર્ઘ તમા જેવા રે, એહ આદ્ય બીજા કઈ એવા રે. નર અમર નારી ને સંગ રે, કોય રહ્યા નહી શુદ્ધ અંગે રે, જોગી જતિ તપસી સન્યાસી રે, વનવાસી નિરાશી ઉદાસી રે. આ બધાય વનવાસી જોગી હતી બધા અંતે ઉદાસ થઈ ગયા,
કારણ કે કોઈ એની પાસે સાધના કરીનું ફળ કઈ મળ્યું નહીં. ડાયા સાણા ચતુર શું જાણા રે, કવિ કોવિદ નારી ના વેચાણ રે, ભટ પંડિત પ્રવીણ પુરાણી રે, જેની સુધા સમાન સેવાણી રે. મહારાજ કે સંસારની અંદર રહેવું, પણ કેવું રહેવું? ઉપર રહેવું. હે, સંસારની અંદર રહેવા દેવો નહીં. મહારાજ કે સંસારની વ્યવહારની અંદર ગમે એટલા હોય, ગમે એટલો વ્યવહાર મોટો હોય, પણ જો મનની અંદર ડંસ ન હોય, જો મનની અંદર ડંસ બેજ્યો, તો મહારાજ કે તમે પછી સત્સંગમાં એટલી ખોટ આવે. મનની અંદર ડંસ બેવા દેશો નહીં, ઉપરથી રહેવું. રોજકાના કાકાભાઈ હતા, એનો પ્રશ્ન આવે છે ને. રોજકાના કાકાભાઈ ઈ ધોલેરાના પુંજાજીભાઈ દરબાર હતા ને, ઈયાના યોગ્ય કરીને સત્સંગી થયા હતા. પણ એટલા સત્સંગી થયેલા ને, તો બોલો ભગવાન પ્રત્યે એટલું એત પ્રેત, એટલી આજ્ઞા પર ભગવાન પ્રત્યે એટલા ભાવના થઈ ગયા ને, તે મહારાજ અવારનવાર એ મહારાજ રોજકાના કાકાભાઈ ને ઘેરે જતા પ્રેમને આધીન. અને સમય જતા એ રોજકાના કાકાભાઈ બીમાર પીડા એટલે મનની અંદર થઈ ગયું કે હવે મને ભગવાન તેડવા આવશે. ત્યારે તેમણે તેમની પત્નીને કહ્યું કે હવે હું તો થોડા સમયમાં ભગવાનના ધામમાં જવાનો છું, તો મારી એક ઈચ્છા છે કે હું ધામમાં જઈશ પછી તારે કે દાગીના પહેરાશે નહીં સોનાના. હે, તો કે આ બધા દાગીના છે, જો તારી ઈચ્છા હોય તો કે આપણે ભગવાનને અર્પણ કરી દઈ. કે પેલા માગી પોતાની ઈચ્છા, ક્યારે દાન કરું ને એટલે શાસ્ત્ર એવું કે બધા સહમતથી કરો એટલું સારું. કારણ કે દાગીના દેવ આપણે એમ થાય કુરાજી થાય એના કરતા સંમતથી વાત કરે અગાઉથી તો સારું. ત્યારે તેમના પત્ની કે મારા ભાગ્ય ક્યાંથી કે મારા દાગીના ભગવાનને અર્થે ઉપયોગ આવે? તો કે બધા દાગીના ભેગા કર અને એક પેટીમાં અને પોટલું બાંધ. કે પછી બોલો બધા દાગીના જેટલા હતા ને, અત્યારે દાગીના થોડાક હોય, પાસે ઇમિટેશન અત્યારે વધી ગયું જાજો. બોલો કોઈ દાગીના પહેરતા ને આ બધું ભેગું કરીને જાય ક્યાં ખબર નહી પડતી. હે, બધા ભેગું કરવા માટે ઘણી મહેનત કરે હે, પણ સાચું તો કઈ રાખતા નથી. દાગીના પહેરે કોઈ પહેરતા નહી. સાચું પહેર આનંદ ઈ છે, કોઈ સાચું હોય ને ખોરાક નું ઈ છે. ગમે તે તમે સાચું ભજન કરો ને ભાવથી એનો આનંદ જુદો હોય, અને ઉપરથી ભજન કરો ને તો એમાં એવું હોય બધું. હે, અને ખોરાક એવું છે, અને અત્યારે ખોરાક એવા થઈ ગયા, ઓલી પાણીપુરી ને ફલાણીપુરી. હવે પાણીપુરી ખાઈ એવા જ હોય, પછી એમાં કઈ જાગે હોય કેવાય, પાણી જેવા જ થાય. બોલો હવે ગયેલા ભેળ ને તેડ કેટલાય નામ નવા નવા નીકળ્યા હવે, એ ભેળ થાય એમાં કેવું હોય ભેળ શેળ. બોલો એ ઉપરથી લખે લારી વાળા ઓલા બહાર વેચતા હોય ને, અહીંયા તો એવું કઈ છે ને, ઇન્ડિયામાં જ ઘણી લારી ઉપર લખ્યું ભેળ. હવે ખબર કે આ ભેળસેળ કરીને આપે તોય ખાઈ લો. હે, બોલો હલકો માલ વપરાય ખરેખર તો જ એને કમાણી મળે ને, દુકાનો વાળા કરતા એ જાજુ કમાય, કારણ કે બધા લારી ફરતા ભરતા જ બેઠા હોય. લે સાચું બધું હવે પછી તો એમને તૈયાર કર્યું. અને પછી એક ભક્ત રઘુનાથ ને બોલાવ્યા, અહીંયા આવીશે રોજકાના. બોલાવીને એમની પાસે ઘોડી હતી, તારે ગાડી રાખો ને એ બધા ઘોડી રાખતા. બોલો ઘોડી ને સોનાના દાગીના બધું લઈને કે આ ગઢપુર આપ્યા ભગવાનને, અને મહારાજને કહેજે કે આ ભક્ત અત્યારે બીમાર છે, આ બધું તમને ભેટ. આ તો ભક્ત ગયા અને મહારાજને આપ્યું, મહારાજને અર્પણ કર્યું,
ત્યારે મહારાજ તો બધી વાત ની ખ્યાલ હોય અંતરિયામી જાણે મહારાજે પૂછ્યું કે આ કોને આપ્યું શું છે બધી વાત ત્યારે નાથ ભક્ત કે રોજકા ના કાકાભાઈ આપ્યું કે આ બધા દાગીના અત્યારે બીમાર છે મહારાજ કે બીમાર છે તો આ ભક્તને તમારે જોવા જવું પડે ને પ્રેમને આધીન મહારાજ સંતો અને પાર્ષદો લઈને રોજકા આવ્યા અને કાકાભાઈ ને સમાચાર પીસ્યા બધું બેઠા પછી મહારાજ કે હવે તમારે શું ઈચ્છા મહારાજ હવે તો તમારી ઈચ્છા હોય તમે જયારે ધામમાં લઈ જાઓ ત્યારે તૈયાર છું મહારાજ પછી થોડો સમય થયો અને ધામમાં લઈ ગયા ક્યાંનું કે આપણે ભક્ત સંસાર વ્યવહાર ની અંદર અંદર બંધન નો થવું જોઈએ ગમે એટલું વ્યવહાર ની અંદર ગમે એટલું હોય મહારાજ કે એનું કોઈ નહીં પેલા બધા દરબારો ભક્તો ને હતું ડોસા બંધિયા ના ડોસાભાઈ હતા ને એની પાસે કેટલી મિલકત હતી ઘણી મિલકત હતી એ મિલકત ની હવે આપણે કાલે વાત કરશું ને કારણ કે ટાઈમ પૂરો થાય એટલે બધા પાસે સમય સમય હારું સમય થી આગળ વધે બહુ મીઠું લાગે નહી આજની કથા ને અહીં વિરામ આવતી કથા કાલે સહજાનંદ સ્વામી મહારાજની જય.